દીવ ખાતે શ્રી સમસ્ત જનરલ ખારવા સમાજ ધોધલા દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવ અંતર્ગત ઇનામોનો વરસાદ. દીવ શ્રી સમસ્ત જનરલ ખારવા સમાજ ગોગલા દ્વારા દર વર્ષે પંચાયત ચોકના પ્રાંગણમાં નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. અહીં બેન્ડ અને ગાયક કલાકારો દ્વારા પરંપરાગત માં દુર્ગાના નવ ગીતો સાથે ગરબીનો આનંદ માણવા દર વર્ષે મોટી સંખ્યામાં ખેલૈયાઓની ભીડ ઉમટે છે. અહીં સમાજ દ્વારા પરંપરાગત રીતે તેમજ મર્યાદાપૂર્વક ક્રમબદ્ધ પ્રથમ બહેનોને ઘરમાં રમાડવામાં આવે છે. ત્યારબાદ ભાઈઓને આ ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા અલગ અલગ દાતાઓ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવે છે, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ખારવા સમાજના અગ્રણીઓ એવા દીવ જિલ્લા નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ હિતેશભાઈ સોલંકી અને શ્રી સિદ્ધિવિનાયક સોશિયલ ગ્રુપના પ્રમુખ જીતેન્દ્ર સોલંકી દ્વારા ઇનામોની વર્ષા કરવામાં આવી છે. તેમ આ વર્ષે પણ તેઓ દ્વારા ઇનામો આપવામાં આવ્યા. આ પ્રસંગે દીવ જિલ્લા ભાજપા પ્રમુખ બિપિન એલશા, દીવ નગરપાલિકા પ્રમુખ હેમલતાબેન સોલંકી, પ્રદેશ ભાજપા મંત્રી તથા કાઉન્સિલર હિનાબેન રતિલાલ સોલંકી, પ્રદેશ ભાજપા યુવા મોરચાના મહામંત્રી હિરેન સોની, ઉપપ્રમુખ તથા કાઉન્સિલર ચિંતક રતિલાલ સોલંકી, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સહિત કાઉન્સિલર ભાવનાબેન પ્રદીપ દૂધમલ, નીતા સંદીપ જાદવ, વિપુલ સોલંકી, વિનેશ્રી સુરેશ, કરુણા રવિ, શ્રી સમસ્ત જનરલ ખારવા સમાજ ગોગલાના પટેલ જમનાદાસ ગેડિયા, માજી પટેલ જીવનભાઈ સવાઈ, ચૌહાણ કોટવાર જળવાઈ બીજલ સોલંકી તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આ ગરબા મહોત્સવમાં ક્રમ પ્રાપ્ત કરનાર યુવતીઓ અને નાના ભૂલકાઓને ઇનામ વિતરણ કરી પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું, જે અંતર્ગત ઇનામ પ્રાપ્ત કરનાર દરેક ખેલૈયાઓના મુખ પર એક અનેરી ખુશી જોવા મળી હતી. આ ખેલૈયાઓનો વધુ ઉત્સાહવર્ધન કરવા દીવ જિલ્લા નગરપાલિકાના ભૂતપૂર્વ પ્રમુખ હિતેશભાઈ સોલંકી અને સિદ્ધિવિનાયક સોશિયલ ગ્રુપના પ્રમુખ જીતેન્દ્ર સોલંકી સહિત સમસ્ત જનરલ ખારવા જ્ઞાતિના પટેલ, માજી પટેલ અને આગેવાનોએ ખેલૈયાઓ સાથે ગરબાની રમઝટ માણી હતી. ત્યારબાદ માતાજીની શ્રદ્ધાપૂર્વક મહાઆરતી કરવામાં આવી હતી. સંપૂર્ણ કાર્યક્રમનું મંચ સંચાલન પટેલ જમનાદાસ ગેડિયા દ્વારા કરવામાં આવ્યું હતું. મીનાક્ષી ગઢવી, ZSTV.